હેલો એવરીવન, આજે આપણે બનાવીશું મકાઈના લોટના વડા। તો ચાલો શરૂ કરીએ બનાવવાનું। મકાઈના લોટના વડા બનાવવા માટે મેં અહીંયા 4 વાટકી મકાઈનો લોટ લીધો છે। હવે આ લોટમાં 1 વાટકી બાજરીનો લોટ ઉમેરી દઈશું। બાજરીનો લોટ ઉમેરવાથી મકાઈના લોટના વડા ફાટશે નહીં। વડાને વધારે ટેસ્ટ આપવા માટે મેં અહીંયા અડધી વાટકી કેરીના અથાણાનો રસો લીધો છે। આ અથાણું તેલમાં બનાવેલું છે એટલે મેં અડધી વાટકી લીધું છે। જો તમારી પાસે સરસામાં બનાવેલું અથાણું હોય તો તમારે 2-3 ચમચી જ અથાણાનો રસો લેવાનો છે અને બાકીનું તેલ લેવાનું છે। તો હવે લોટને બરાબર મોઈ લઈશું। અથાણાનો રસો લોટમાં બરાબર મિક્સ થઈ ગયો છે, પણ હજુ લોટને મોવા માટે તેલની જરૂર છે, તો આપણે થોડું તેલ પણ ઉમેરી દઈશું। તો લોટને હાથમાં લઈને આ રીતે ચેક કરીશું તો તમે જોઈ શકો છો કે લોટ હવે કોરો નથી લાગતો। વડાને સોફ્ટ બનાવવા માટે સિક્રેટ ટિપ્સ એ છે કે આ મોયલા લોટને તમારે 5 થી 6 કલાક ઢાંકીને રહેવા દેવાનો છે। તો લગભગ 5 થી 6 કલાક થઈ ગયા છે। તો હવે બધા મસાલા ઉમેરી દઈશું। તો સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી લસણ મરચાંની પેસ્ટ, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, થોડોક અજમો મસળીને ઉમેરીશું, 2 ચમચી તલ અને 1 આખા લીંબુનો રસ ઉમેરી દઈશું। હવે વડાની અંદર ખટાશ સાથે ગળાશ ઉમેરીશું। તો મેં અહીંયા અડધી વાટકી ઝીણો સમારેલો ગોળ લીધો છે। તમે ગોળને પાણીમાં ઓગાળીને પણ લઈ શકો છો। હવે બધી જ વસ્તુ લોટમાં બરાબર મિક્સ કરી લઈશું। ગોળની આખી કણીઓ ના રહી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવું। અને હવે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લઈશું। આ લોટમાં તમે તમારી જરૂર પ્રમાણે મસાલા વધઘટ કરી શકો છો। મને અહીંયા મરચું અને હળદર ઓછું લાગેલું તો મેં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મરચું ઉમેર્યું છે। હવે વડાને સોફ્ટ બનાવવા માટે મેં અહીંયા અડધી ચમચી બેકિંગ સોડાનો ઉપયોગ કર્યો છે। લોટને તમારે મીડિયમ બાંધવાનો છે। જો લોટ ઢીલો હશે તો વડા બનાવતી વખતે લોટ હાથમાં ચોંટશે, અને જો લોટ કઠણ બાંધશો તો વડા બનાવતી વખતે વડા ફાટી જશે। તો તમારે મીડિયમ લોટ બાંધવાનો છે। તો મીડિયમ લોટ બંધાઈ ગયો છે। હવે આ મકાઈના લોટને તમારે હથેળીની મદદથી આ રીતે મસળી લેવાનો છે। લોટને તમે જેટલો વધુ મસળશો એટલા જ વડા સરસ બનશે। તો તમારે લોટને લગભગ 5 થી 10 મિનિટ સુધી આ રીતે મસળવાનો છે। લોટને બરાબર મસળી લીધો છે, તો હવે તેમાંથી થોડોક લોટ લઈને આ રીતે રાઉન્ડ શેપમાં ગુલ્લો વાળીને તેને પ્રેસ કરીને વડા બનાવી દઈશું। જો વડાની કિનારીઓ થોડી ફાટેલી દેખાય તો તમારે વડાની કિનારીને હથેળીમાં આ રીતે ટેપ કરી લેવાનું છે। તો બધા જ વડા આપણે આ રીતે તૈયાર કરી લઈશું। તો 4 વાટકી મકાઈનો લોટ અને 1 વાટકી બાજરીના લોટમાંથી મેં લગભગ 50 થી 60 મીડિયમ સાઇઝના વડા તૈયાર કરી લીધા છે। તો મેં બધા જ વડા આ રીતે થેપીને બનાવી લીધા છે। હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું। તેલને પહેલાં કમ્પ્લીટ ગરમ થઈ જવા દેવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે ચેક કરવા થોડોક લોટ નાખીને જોઈ લઈશું। તો તમે જોઈ શકો છો કે તેલ બરાબર ગરમ થઈ ગયું છે। તો ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું। હવે ગરમ તેલમાં એક પછી એક વડાને આપણે મૂકીશું। વડાને તેલમાં ઉમેર્યા પછી તમારે તેને ધીમે રહીને પલટાવી દેવાના છે। જો તમે તેને પલટાવશો નહીં તો વડા નીચે ચોંટી જશે। તો બધા જ વડા મેં પલટાવી નાખ્યા છે। હવે તેને મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું।
થોડીવાર પછી વડાને ફરીથી પલટાવી દેવાના છે। તો વડાને તમારે ત્યાં સુધી તળવાના છે જ્યાં સુધી તે ગોલ્ડન બ્રાઉન રંગના ના થાય। તો તમે જોઈ શકો છો કે વડાનો કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ ગોલ્ડન કલર આવી ગયો છે અને વડા ફૂલી પણ ગયા છે। તો હવે તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું। તમે જોઈ શકો છો કે વડા બધા જ ફૂલીને સરસ તૈયાર થઈ ગયા છે। તો બીજા વડા પણ આપણે આ જ રીતે તળી લેવાના છે। તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે। હાઈ ફ્લેમ ઉપર તમે વડા તળશો તો અંદરથી કાચા રહેશે। તો ગરમા ગરમ મકાઈના વડા બનીને તૈયાર છે। મકાઈના વડાને તમે ફ્રીજમાં 10 દિવસ સુધી રાખી શકો છો। આ મકાઈના લોટના વડા તમને ગરમ કરતાં ઠંડા વધારે પસંદ આવશે। તો તમે પણ ગરમા ગરમ ચા જોડે ફ્રીજમાં મૂકેલા ઠંડા વડા ટ્રાય જરૂરથી કરજો। અને મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં। મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે। ફરીથી મળીશું નવી રેસીપી સાથે। ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ।